વિદ્યાર્થી મિત્રો, આપણે આજે દ્વિતીય સત્રનો બીજો લેક્ચર ભણી રહ્યા છીએ. પહેલા લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે દ્વિતીય સત્રનું પહેલું કાવ્ય જોઈ ગયા, જેનું નામ હતું ઉર્મી કીધું તો તરસ બજાવું, મને નામ તો ભૂલાઈ ગયું છે. આપણે વિદ્યાર્થી મિત્રો અનુક્રમણિકા જોઈ ગયા હતા દ્વિતીય સત્રની, કે હવે વારાફરતી વારાફરતી આપણે કયા પાઠને કાવ્ય ભણીશું. તો આપણે કાવ્ય 8મો ચરણોમાં સરસ મજાનું સવારનું વર્ણન આપણે આ કાવ્યમાં જોઈ ગયા. કાવ્ય 8 ભણી ગયા પછી આજે હું બીજા મીડિયમમાં એક સરસ મજાનો પાઠ છે, પાઠનું નામ છે કદર. તો આજે હું પાઠનો કદર તમને સમજાવીશ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ સમજાવતા પહેલા હું તમને આ પાઠની પૂર્વ ભૂમિકા બાંધી દઉં કે આ પાઠ છે ને સરસ મજાનો ગ્રામકી ભાષામાં લખાયેલો છે, જેને આપણે કહીએ તો તળપદી ભાષામાં લખાયેલો છે. લોકો દ્વારા આ પાઠનો પ્રકાર શું છે તો કે લોકકથા છે. લોકો દ્વારા આ વાર્તા કહેવાય ગઈ હોય, લોકો દ્વારા આ બનાવનું ગ્રામકી ભાષામાં નિરૂપણ થઈ ગયું હોય, તે સરસ મજાની વાત આ પાઠમાં કરવામાં આવી છે. લોક બોલી દ્વારા રૂઢિગત જે તળપદી ગ્રામકી ભાષા છે આ પાઠમાં મૂકી છે લેખક છે આ પાઠના દોલતભાઈ ભટ્ટ. દોલતભાઈ ભટ્ટે સરસ મજાનો આપણો આ લોક સાંસ્કૃતિક વારસો જે કહેવાય ને કે આપણને જીવંત છે, આપણું ધબકતું જીવન આ ભાષા, આપણે ગ્રામકી ભાષા સાંભળીએ ને ત્યારે આ જીવન આપણું એકદમ સરસ મજાનો સાંસ્કૃતિક વારસો આપણો દેખાય છે, સાંસ્કૃતિક વારસામાં આપણને પરિચય મળે છે. વિદ્યાર્થી મિત્રો, તો હું એમ કહેવા માંગુ છું ગ્રામકી ભાષામાં થોડી મીઠાશ રહેલી છે. આવી આગવી મીઠાશથી આ લોકકથા આપણે સાંસ્કૃતિક વારસા રૂપે આપણું લોકજીવન ધબકતું દેખાય છે. ગ્રામીણ જીવનમાં હજી લોકો સરસ આવી રીતે પોતાની નિખાલસતાથી ઉદારતાથી પ્રામાણિકતાથી જીવે છે એનો ભાવ આ પાઠમાં સરસ મજાની રીતે રજૂ કર્યો છે. તો આ લોકકથાનું સરસ મજાનું આપણે આ પઠન કરશું, વાંચશું અને હું તમને સમજાવી. અને વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં ઘણા બધા રૂઢિપ્રયોગો પણ આવે છે, શબ્દ સમૂહો પણ આવે છે જે આપણી પુસ્તકમાં શબ્દ સમજૂતી રૂપે આપેલા જ છે, છતાં પણ એ સિવાયના વધારાના શબ્દો જેવું તમને સમજાવતી જઈ અને આ પાઠ ભણાવતી જઈશ. તો પાઠ 9મો છે, પાઠનું નામ છે કદર. કદરનો અર્થ આપણે જોઈએ તો કદર શબ્દ તમારા માટે અજાણ્યો શબ્દ નથી વિદ્યાર્થી મિત્રો, પણ એનો અર્થ થાય માન, ઇજ્જત. એક માન અને ઇજ્જતની વાત આ પાઠમાં કરવામાં આવી છે. લોકકથા રૂપે આ પાઠ સરસ મજાનો અહીં દોલતભાઈ માટે મૂક્યો છે. તો હું શરૂ કરું છું. પ્રસ્તુત લોકકથામાં મેં તમને કીધું એ જ આમાં લખ્યું છે, એકવાર વાંચી જાઓ. પ્રસ્તુત લોકકથામાં કથાનાયક બાલા કેસરિયાની કોઈપણ જાતની ઓળખાણ વગર મદદ કરવાની ભાવના ઉદારતા પ્રગટ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં એક પાત્ર છે જેનું નામ છે વાલો, એનું આખું નામ આપણે જોઈએ તો વાલો કેસરિયો. વાલો કેસરિયો એક બીજી વ્યક્તિ છે રાઘો, એ બીજું પાત્ર છે, એને મદદ કરે છે. એ મદદનું સરસ મજાનું લોક ભાષા તળપદી ભાષામાં આ પાઠમાં નિરૂપણ કર્યું છે એ આપણે જોશું. રાઘોબા અમરેલીના સુબા બન્યા. એ જ્યારે અમરેલીના સુબા બન્યા ત્યારે એણે જે માન આપ્યું છે ને આ વાલા કેસરિયાને, એ આખું ઘટના આપણે આ પાઠમાં જોવાની છે. પોતાની આબરૂના રખે વાળને, એટલે જ્યારે એ રઘોબાની આબરૂ સાચવી, કોણે સાચવી? વાલા કેસરિયાએ સાચવી. તેની કદર એ રઘોબા ભૂલતો નથી, આ વાત સરસ મજાની લોકકથાની શૈલીમાં રજૂ કરી છે. તો પાઠ શરૂ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. પાઠમાં પહેલા પેપર વાંચી પછી તેને સમજાવીશ, બરાબર છે? પાઠમાં ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, તમે પાઠ શાંતિથી સાંભળશો, મને સમજશો, ધ્યાન આપશો તો તમે બધા શબ્દો બધી ભાષા ખ્યાલ આવશે, પાઠ તમારે ઉપરથી ગયો જશે. આમાં શું કહેવા માંગે છે તમને સમજાશે નહીં. તમારી ઉંમર એવી છે વિદ્યાર્થી મિત્રો કે આ પાઠમાં તમારે ધ્યાન આપશો તો જ તેના શબ્દો કેચર તમે કરી શકશો. તો પાઠ શરૂ કરું છું. કરોતી નદી આમ તો નાનકડી પ્રવાહ, પ્રવાહે પાત્રો પણ એનો કાંઠો બારી માસ લીલો ગુંજાર રહેતો. જો વિદ્યાર્થી મિત્રો આ આખી પેટી વાંચી ગયા પછી આગળ વાંચું છું. કરોણી
કાંઠો ચરી એના ડોબરા જેવા પાણી પીને બધો ગામમાં પાછા વળતા આવી રૂપકડી ગમુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. આ ગરણી ગામમાં તો ખોબા ગરણી ગામ તો ખોબા જેવું પણ એની રૂડક ઉડીની આંખે વળગી ગયેલી છે. જો વિદ્યાર્થી મિત્રો આ એક પેરેગ્રાફમાં સરસ મજાનું એક ગામ વિશે કહેલું છે અને ક્યાં એ ગામ ક્યાં આવેલું છે એ કહેલું છે. તો હું તમને કહું છું ગામનું નામ છે ગરણી. ગરણી ગામ એ કર્ણૂકી નદીના કાંઠે આવેલું છે અને કર્ણૂકી નદી અને ગરણી ગામ ક્યાં આવેલું છે એ તમારા મનમાં થશે વિદ્યાર્થી મિત્રો. આપણા પુસ્તકમાં આગળ આવશે પણ હું તમને કહી દઉં કે અમરેલી જિલ્લામાં આ ગરણી ગામ આવેલું છે અને ત્યાં એક સરસ મજાની નદી વહે છે અને એ નદીનું નામ છે કર્ણૂકી. તો એ શબ્દો દ્વારા હવે પાઠ આપણે હું તમને સમજાવું છું કે નદી નાનકડી એમ કે છે અને પ્રવાહે પાત્રો એટલે કે પાતાધાર રૂપે વહે છે એમ કહેવા માંગે છે અને કાંઠો એટલે કે કિનારો બારે માસ માસ એટલે કે બારે મહિના લીલો ઊંઝાર. ઊંઝાર શબ્દ વિદ્યાર્થી મિત્રો શબ્દ સમૂહમાં આવે. ઊંઝાર એટલે કે પાછળ જો શબ્દ સમજૂતીમાં આવ્યું છે કે ઝાડ અને વનરાજની ઘટાદાર જ્યાં ખૂબ લીલા ઝાડ છે તેને ઊંઝાર કહેવાય. તો એ આખો લીલો ઊંઝારો એ નદીની કાંઠે નદીના કિનારે જોવા મળે છે. કઈ નદીને કાંઠે? કર્ણૂકી નદીને કાંઠે. કાંઠે એટલે કિનારે. કર્ણૂકીનો કાંઠો ચરી એના ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા હતા. આ આખું વાક્ય લોક ભાષામાં મૂક્યું છે કે નદીનું પાણી પીને પશુઓ પોતાના ગામે પાછા વળતા હતા એવું સાધુ નથી લખ્યું. એમ લખ્યું છે કે કર્ણૂકીને કિનારે ચરીને ત્યાં લીલોતરી હતી ને એ લીલોતરી ચરીને ટોપરા જેવું પાણી જો નદીના પાણીનો એને રૂપક ના રૂપક આપ્યું છે કે પાણી કેવું તો કે ટોપરા જેવું એકદમ ચોખ્ખું પાણી એ પશુઓ પાણી પીને ત્યાં લીલા ઘાસ ચરીને પોતાના ગામ કયું ગામ ગરણી ગામે પાછા વળતા એવું સરસ મજાનું ગરણી ગામ અને ત્યાંની સરસ મજાની કર્ણૂકી નદી અને ત્યાંનું મીઠું ટોપરા જેવું પાણી એમ કહેવા માંગે છે કવિ. તો આ તમને તળપદી ભાષામાં પહેલો પેરેગ્રાફ સમજાઈ ગયો હશે. આગળ એમ કહે છે કે રૂપકડી એટલે કે સુંદર આ કર્ણૂકીનો કાંઠો એટલે કર્ણૂકી નદી ગરણી ગામ ત્યાં આવેલું છે. ગરણી ગામ તો ખોબા જેવું જો ખોબા જેવું ખોબો શબ્દ વાપર્યો છે. ખોબો એટલે કે નાનકડું છે બહુ ઝાઝું મોટું ગામ નથી. માણ એમ કહેવાય ને કે થોડા ઘરો વધીને આપણે અહીંયા મોટા શહેરોમાં 5,000 થી 5,00,000 મકાનો હોય પણ ત્યાંના ગામડામાં 500 મકાન તો માણી હશે એવું નાનકડું ગામ હોય ને એને ખોબા જેવું ગામ કહેવાય. એની રૂડક રૂડક શબ્દ છે તળપદું. જો વિદ્યાર્થી મિત્રો તમે બોર્ડમાં તળપદા જેટલા શબ્દો છે એટલા લખી લેવાના રહેશે. બરાબર છે. રૂડપ એટલે કે સુંદરતા. એની સુંદરતા તો ઉડીને આંખે વળગે. ઉડીને આંખે વળગો રૂઢિ પ્રયોગ છે વિદ્યાર્થી મિત્રો. આ પાઠમાં રૂઢિ પ્રયોગ પણ ઘણા બધા આવે છે. મેં તમને વાત કરી હતી તો ઉડીને આંખે વળગવું એનો અર્થ શું થશે તો આપણે જો પાછળ રૂઢિ પ્રયોગો આપેલા છે તો જો આ રૂઢિ પ્રયોગ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. આ જે રૂઢિ પ્રયોગો આપેલા છે એમાંથી આપણે લખવાનું છે એટલે તરત ધ્યાન જાય તેવી છે ગામની સુંદરતા તેવી છે. તો આપણે વાક્ય બનાવવું હોય તો વિદ્યાર્થી મિત્ર પાઠમાંથી જ આપણે લેવું વાક્ય જરૂરી નથી. આપણે રૂઢિ પ્રયોગમાં કોઈ પણ વાક્ય બનાવી શકીએ છીએ. હું વાક્ય બનાવું રૂઢિ પ્રયોગ એમ છે કે ઉઠીને આંખે બોલાવું એનો અર્થ એમ થશે તરત ધ્યાન જવું. બરાબર છે. હવે એનું વાક્ય આપણે બનાવીએ તો રેખાનું ઘર એટલું રેખાના ઘરમાં એટલી સરસ સુંદર વ્યવસ્થા હતી કે ઉઠીને આંખે વળગી. થયું ને વાક્ય વિદ્યાર્થી મિત્રો. આવી રીતે તમારે વાક્ય બનાવવાના રહેશે. પાઠ આગળ સમજાવું છું. આપણે બીજો પેરેગ્રાફ જોઈએ. પેલા હું પેરેગ્રાફ વાંચી જાઉં પછી તમને સમજાવું. ગામમાં વસનારા માણસો ઓલ દોલ તેમાંય સૌ કરતા સવાયો એક આદમી વાલો જાતનો જારણ એનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેત હતી. અરબી પંજાબી કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહટાવી ઘરે. જો
જો વિદ્યાર્થી મિત્ર અહીંયા એક વ્યક્તિનું વર્ણન કર્યું છે અને વ્યક્તિનો વ્યવસાય બતાવ્યો છે તો વ્યક્તિ કોણ છે તો કે વાલો કેસરીઓ હવે વાલા કેસરીની વાત બીજા ફકરામાં આવે છે આપણે ગામનું વર્ણન અને નદીનું વર્ણન જોઈ ગયા પછી બીજા ફકરામાં એમ કહે છે કે આ ગામમાં એક વ્યક્તિ વસે છે અને એ વ્યક્તિ કેવો છે તો કે જાતે ચારણ છે એનું નામ શું છે વાલો વાલો એને કેસરીઓ એની અટક હશે એને વાલા કેસરીયાના નામેથી જ ઓળખશું આપણે પણ વિદ્યાર્થી મિત્ર બરાબર છે અને શું કે છે તો કે ઘોડા વેચવાનું અને ઘોડા લેવાનું કામ કરે છે અને એની પાસે ઘોડાઓ કેવા પ્રકારના છે એ આગળ આપણને બતાવે છે કે અરબી પંજાબી કચ્છી અને કાઠિયાવાડીમાં જાત જાતના ઘોડાઓ તે રાખે છે અને એના તબેલા તબેલો એટલે શબ્દ સમૂહ છે જ્યાં ઘોડાને બાંધવામાં આવે છે તે જગ્યાને તબેલો કહેવાય તો તબેલામાં હણ ગાંઠી કરે છે એટલે ઘોડાઓ બોલતા હોય છે તો આ સાદી રીતે તમને આ બીજો પેરેગ્રાફ સમજાઈ ગયો તો એમાં એમ પણ કીધું છે કે ગામમાં ઘણા બધા માણસો પણ રહે છે અને એ માણસોના સ્વભાવ વિશે પણ કહ્યું છે કે માણસો કેવા છે ઓલ દોર શબ્દ દળ બધું છે ઓલ દોર યાની કે દિલાવર દિલદાર માણસો ત્યાં ગામમાં રહે છે અને એમાં આ વાલો કેસરીઓ રહે છે કેસરીયાનું વર્ણન કર્યું છે કેસરીઓ કેવો છે વાલો કેસરીઓ સોમા સવાયો છે સોમા સવાયો એટલે કે સો માણસો વચ્ચે દેખાયા હોય ને એવો એ સો તો સો અંક તો મોટો જ કે વિદ્યાર્થી પણ એમાં બીજા 25 નાખો એટલે સવાયો હોવા હોયો એ માણસ છે એમ કહેવા માંગે છે બરાબર છે સવાયો એને કહેવાય સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો કે સો કરતા પણ ચડિયાતો માણસ કે વાલો કેસરીઓ છે આદમી શબ્દ એટલે કે માણસ બરાબર છે આ તળપદો શબ્દ છે અને વાલોનું નામ છે અને એને ઘોડા સાથે કેવો સ્વભાવ છે એનો વાલા કેસરીયાનો તો ભારે હેત પ્રીત છે એને ખૂબ લાગણી છે ઘોડા પ્રત્યે વાલા કેસરીયાને હેત પ્રીત એવો શબ્દ આપેલો છે અહીંયા બરાબર છે તો મને લાગે છે બીજો પેરેગ્રાફ પણ તમને સમજાઈ ગયો છે આગળ આપણે ફક્ત ત્રીજો જોઈએ પાઠ આગળ આપણે સમજીએ પાઠમાં આપણે શું જોયું કે આપણે ગામ વિશે જોયું ગામનું નામ ગરણી નદીના કાંઠે આવેલું છે નદીનું નામ છે કરણુકી નદી ત્યાં લીલો ગુંજારો એટલે કે બારે માસ લીલોતરી જોવા મળે છે એ ગામમાં ખૂબ સારા દિલાવર માણસો રહે છે એમાં એક વાલો કેસરીઓ સવાયો માણસ પણ રહે છે એ ઘોડા વેચવાનો ધંધો કરે છે આટલું જોઈ ગયા પછી આગળ આવો વાલો કેસરીઓ એક દી શબ્દ ટૂંકો લખ્યો છે દી એટલે દિવસ વડોદરામાં જઈને ઊભો રહ્યો તે વડોદરા ગયો ગરણી ગામથી ક્યાં ગયો વાલો કેસરીઓ વડોદરા ગયો વડોદરા જઈને ઊભો રહ્યો અહીંયા એવું વાક્ય પાઠમાં મૂક્યું છે પણ આપણે એમ સમજવાનું કે વડોદરા એ ગયો બરાબર છે મીટ માંડતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા આટલું સમજાવો વિદ્યાર્થી મિત્રો એ વડોદરા શા માટે ગયો તો કે વડોદરા એ ઘોડા વેચવા માટે ગયો હતો અને ઘોડા વેચવા માટે ગયો હતો તો એમાં પાઠમાં કહે છે કે મીટ માંડતા જ મન ઠરી જાય મીટ માંડવી એટલે નજર નાખવી આ પણ રૂઢિ પ્રયોગ છે અને આપણે એના માટે વાક્ય બનાવીએ તો માએ પુત્રની રાહ જોઈને રસ્તા પર મીટ માંડી સરસ મજાનું વાક્ય થયું ને વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી બીજો રૂઢિ પ્રયોગ પણ આ જ વાક્યમાં આવે છે મન ઠરી જવું એટલે કે એનો અર્થ થશે સંતોષ થવો ગમી જવું તો વાલા કેસરીના ઘોડા મન ઠરી જાય એવા હતા પણ આપણે બીજું વાક્ય બનાવીએ વિદ્યાર્થી મિત્રો પાઠ સમયનું તો દાદા દાદીને પોત્રનું મોઢું જોઈને મન ઠરી ગયું થયું ને સરસ મજાનું વાક્ય બરાબર છે તો પાઠ આગળ હું વાંચું છું આવો વાલો કેસરીઓ એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો મીટ માંડતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા જો એની પાસે એટલા સરસ ઘોડા હતા કે નજર નાખતા જ બધાને ગમી જાય એક નજરે ગમી જાય એવા સરસ મજાના ઘોડા હતા 1000 રૂપિયાની વાંસળી કેળેલી બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી
વાટ ખર્ચીમાં 500 તો વપરાઈ ગયા હતા. વિદ્યાર્થી મિત્ર, એક આપણે વાક્ય સરસ મજાનું સમજીએ ને બીજો અટપટું વાક્ય આવીને ઊભો રહે છે. તો આ વાટ ખર્ચીને વાસળીને એટલે શું, તો હું તમને સમજાવું કે આમાં એમ કહેવા માંગે છે કે વાલો કેસરીઓ વડોદરા ઘોડા વેચવા ગયો. એના ઘોડા ખૂબ સુંદર અને નજરે પહેલી નજરે ગમી જાય એવા હતા. અને વાલો કેસરીઓ જ્યારે ગરણી ગામથી વડોદરા ગયો ત્યારે પોતાના પાસે પૈસા 1000 રૂપિયા લઈને એ ગયો હતો. તો 1000 રૂપિયા શબ્દ 500 વપરાય ગયા, એમાં 1000 રૂપિયા તો 500 વપરાય ગયા. એમાં વાટ ખર્ચી શબ્દ વાપર્યો છે. વાટ ખર્ચી તળપદી ભાષાનો શબ્દ છે. શબ્દ સમજૂતીમાં લખ્યું છે વાટ ખર્ચી એટલે કે મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ. આપણે જ્યારે ટ્રેનમાં કે બસમાં કે મુસાફરી કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણે ટિકિટ તો લઈએ છીએ, ટિકિટ ભાડું તો દઈએ છીએ, પણ સાથે વાપરવા પૈસા પણ લઈએ છીએ ને, એ વાટ ખર્ચીના પૈસા કહેવાય. રસ્તામાં ખાવા પીવા માટે જેટલા જોઈતા હોય પૈસા, એ પૈસાને વાટ ખર્ચી કહેવાય. તો વાલા કેસરિયાએ 1000 રૂપિયા વાપરવા લીધા હતા પોતાને રસ્તામાં ભૂખ લાગી તો ખાવા માટે. તો એમથી 500 તો વપરાઈ ગયા, વડોદરા પહોંચતા પહોંચતા તો 500 વપરાઈ ગયા રહ્યા 500. તો વાટ ખર્ચી પણ શબ્દ સમૂહ છે. આ શબ્દ સમૂહ તમને સમજાઈ ગયો હશે. પછી આવે છે શબ્દ વાસળી. જો એક શબ્દ નવો આવ્યો, વાસળી એટલે શું, તો આ પણ શબ્દ સમૂહ છે. વાસળી એટલે કે સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી. વિદ્યાર્થી મિત્રો, મેં તો નથી જોઈ, પણ આમાં લખ્યું છે કે પહેલા સિક્કા હશે, એ સિક્કાની ઓલી પોટલી જેવું બનાવીને એમાં નાખીને કમરે બાંધીને એ વાલો કેસરીઓ નીકળ્યો હશે, એટલે એને વાસળી કહેવાય છે. કોથળી છે કમરે બાંધવાની, એ કોથળી પૈસાની, અને વાસળી કહેવાય. આપણી ભાષામાં આપણે કહીએ તો ખિસ્સામાં આપણે પાકીટ રાખીએ છીએ ને, પાકીટ વોલેટ કહીએ છીએ આપણે. અને આ વાલો કેસરીઓ ગ્રામથી ભાષામાં વાસળી કમરે બાંધીને એમાં પૈસા નાખીને નીકળ્યો હતો. આટલું સમજાયા ગયા પછી આપણે આગળ જોઈએ. પાંચસો તો વપરાઈ ગયા હતા, એક પણ ઘોડો ખપતો ન હતો. ખપતો એટલે કે વેચાતો, એ પણ ઘોડો વેચાયો ન હતો. ન હતો, નહોતો એટલે નહોતો શબ્દ લખ્યું છે, એટલે આપણે એમ સમજવાનું ન હતો. એની કિંમત, કિંમત એટલે ઘોડાના ભાવ સાંભળીને સૌ પાછા વળી જતા. પાછા વળી જવું એટલે પણ રૂઢી પ્રયોગ છે, જતા એવું, કોઈને પસંદ ન આવવું. ઘોડાની કિંમત બહુ વધી, હું ભાઈ વાલો કે ઘોડા વેચતો પણ મોંઘા વેચતો, એનો ભાવ કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા. સૌ ગયા જતા પોતાના જગ્યાએ, ઘોડા કોઈ ખરીદ્યું નહીં, પણ એના ઘોડા હતા એટલા સરસ મજાના. ઘોડાનું વર્ણન આપણે જોઈ ગયા આગળ વિદ્યાર્થી મિત્રો. હવે પાઠ આપણે આગળ જોઈએ. આ સરસ મજાનો પાઠ છે ને વિદ્યાર્થી મિત્રો, ઘોડાનો પાઠ વાલા કેસરિયાનો. તો આગળ ધ્યાન આપો. નવી નીતિ. આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરીને ગરણી ભેગા થઈ જવાનો વિચાર કર્યો. જો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલું જોઈ ગયા, વાલો કેસરિયો વડોદરા ઘોડા વેચવા માટે નીકળ્યો હતો, અને ઘોડા વેચવા માટે વડોદરા ગયો. વડોદરા એક પણ ઘોડો વેચાણો નહીં, અને ત્યાંથી વડોદરાથી હવે પાછો વળીને પોતાના ગામ ગરણી ગયું જોવું એણે એવો વિચાર કર્યો. એટલે વડોદરાને રામ રામ કરવું, રામ રામ કરવું એટલે રૂઢિ પ્રયોગ છે, એટલે કે વિદાય લઈ લેવી. તો વડોદરાને રામ રામ કરીને ગરણી ભેગા થઈ જવાનો, ગરણી ભેગા એટલે ગરણી ગામે જતા રહેવાનો એણે નિર્ણય લઈ લીધો. વડોદરા ઉપર ભગવાન સૂરજદાદાના તેજ પથરાવા માંડ્યા હતા, માંડ્યા છે. જાતવંત 5 ઘોડાઓને દોરી વાલો કેસરિયાએ વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. સરસ વાક્ય લખ્યું છે. જો ભાઈ વર્ણન કર્યું છે કે વડોદરામાં જે સૂરજ ઉગ્યો હતો તે દિવસ પથરાયો હતો તે, અને એના જાતવંત શબ્દ સમૂહ છે. એનો અર્થ થશે ઊંચી ઓલાદના, ઊંચી જાતના ઘોડા. એના ઘોડાની કિંમત એટલા માટે હોય છે કે ઘોડા ખૂબ સારા કુળના છે, ઊંચી જાતના, ઊંચા ઓલાદના છે, જાતવંત કહેવાય. તો એવા 5 ઘોડા લઈને નીકળ્યો હતો. દોરીને વાલો કેસરિયાએ વડોદરાને વેગળું મૂક્યું. વેગળું શબ્દ પણ તળપદો શબ્દ છે, એટલે કે દૂર કરવું, એને અલગ કરવું.
ઉડદરા થી હવે દૂર થાય છે, ઉડદરા ની બહાર નીકળી જાય છે, અને પગ ઉપાડવા એ પણ રૂઢિ પ્રયોગ છે. વિદ્યાર્થી મિત્રો આ રૂઢિ પ્રયોગ આપણે મોચી ભગત ના પાઠ માં જોઈ ગયા હતા. પગ ઉપાડવા એટલે ઝડપથી ચાલવું, તો વાલુકેશ્વરી પણ વડોદરા ની બહાર નીકળે ઝડપથી, પાંચ ઘોડા લઈને ઝડપથી ચાલવા લાગે છે. પાણી પંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના પછી એની ચાલમાં પૂછવું શું? જો પાણી પંથા ઘોડા આ પણ શબ્દ સમૂહ છે. પાણી પંથા ઘોડા એનો અર્થ થાય, શબ્દ સમૂહમાં આપ્યું છે, પૂરના પાણીની ઝડપે દોડનાર ઘોડાઓ એને પાણી પંથા ઘોડા કહેવાય. ખૂબ ઝડપથી દોડનારા ઘોડાઓ છે જો વિદ્યાર્થી મિત્ર. અને વળી પાછા અસવાર વગરના, એટલે એના ઉપર કોઈ સવાર કરનારો માણસ નથી, ફક્ત એકલા દોડ્યા જાય છે એવા ઘોડાઓ છે. અસવાર એટલે કે સવારી વગરના ઘોડાઓ છે. અને એની ચાલમાં પૂછવું શું? ઘોડા ચાલે ને એટલે એના વખાણ કરવાના હોય, એના વિશે કઈ પૂછવાનો સવાલ જ ન હોય એમ કે છે. કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી, એક ઘોડા ઉપર રાંગ વાળવી, રાંગ એટલે સવારી કરવી. એમાં પાંચ ઘોડામાંથી એક ઘોડા ઉપર વાલો કેસરિયો બેઠો અને સવારી કરવા માંડ્યો. રાંગ વાળવી એટલે સવારી કરવી. બાકીના પાંચે ઘોડાઓ એની ફરતા થનગનતા ચાલવા માંડ્યા. સોરી, છ ઘોડા હશે, એકમાં વાલો કેસરિયો બેઠો અને પાછળ આજુબાજુ પાંચ ઘોડાઓની સાથે ચાલવા માંડ્યા. થનગનતા ચાલવા માંડ્યા એટલે હણહણાટ કરતા કરતા એ ચાલવા તેજ ચાલમાં ઘોડાઓ ચાલવા માંડ્યા. જાયની ખજૂરીની પેશી જેવો વાન, હાથ મૂકો તો લપસી જાય એવી સુવાળી ચમકતી ચામડી, કાન સોરીને દોઢે ચડાવતા. જો આ વર્ણન કોનું છે? ઘોડાનું. ઘોડા કેવા છે? જાતવન છે, પાણી પંથા છે, જાત જાતના છે. આ ઘોડાનું વર્ણન આપણે વિદ્યાર્થી મિત્રો મારે મારે એવી રીતે કરતા આવ્યા છીએ. અને હવે આપણે આ વાક્યમાં એમ કહે છે કે એનું ભાન કેવો છે? જાયની ખજૂરની પેશી, એટલે તમે ખજૂર જોયેલું છે ને કેવો શાઇન મારતો હોય, ચમકતો હોય, કાળો છે પણ સુવાળો બીસતો હોય છે ને, એવી જ ઘોડાની ચામડી છે, એવો જ ઘોડાનો રંગ છે. હાથ મૂકો તો લસરી જાય ઘોડાના ઉપરથી, એવા સુવાળા ઘોડા મજાના છે. અને એનો આગળ એક વાક્યમાં હજી વર્ણન કરે છે કે કાન સોરીને દોઢે ચડાવતા, એટલે કે સતર્ક ઘોડા. કાંઈક પણ જરાક પણ કંઈક અજગતું થઈ જાય ને, કંઈ નવું ગમે એવું કંઈક થઈ જાય ને, તો ઘોડાના કાન તરત ઊંચા થાય એવા કાન સસરવાયના વાલકેશરીના ઘોડા છે. એટલે આ રૂઢિ પ્રયોગ છે, કાન સોરતા એટલે કે સતર્ક થઈ જવું, બરાબર છે. હવે કાન સોરીને દોઢે ચડતા એનું વાક્ય આપણે બનાવીએ, સતર્ક થઈ જવું એનો અર્થ છે. અને વાક્ય બનાવીએ તો બિલાડી ઉંદરને જોઈને કાન સોરીને દોઢે ચડાવ્યા. થાય ને વિદ્યાર્થી મિત્રો, બિલાડી સતર્ક થઈ જાય ઉંદરાને જોઈને પકડવા માટે, એમાં ઘોડા પણ સતર્ક હતા, બરાબર છે. ત્યાર પછી આગળનો પેરેગ્રાફ જોઈએ વિદ્યાર્થી મિત્રો. જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા હતા. આખો વાક્ય તળપદી ભાષામાં મૂક્યું છે. ઘોડાઓનું ઓછી એક વર્ણનિક શબ્દ એકલીમાં મૂક્યું છે કે ઘોડાઓ કેવા હતા? કે જાણે મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા છે. એટલે કે જાણે એને મખમલ વેલ્વેટ પહેર્યું હોય વિદ્યાર્થી મિત્રો, એવા સુવર્ણ મજાના ઘોડાઓ છે. અને ભગવાનના ઘરે જ રહેવા છે, એટલે ભગવાન એવા સરસ મજા ઘોડા બનાવ્યા છે એમ કહેવા માંગે છે. આગળનો પેરેગ્રાફ જોઈએ. વાલાનું મન આજે વડોદરાના માથેથી ઉઠી ગયું છે. મન ઉઠી જવું, મન ઠરી જવું. વિદ્યાર્થી મિત્રો બધા રૂઢિ પ્રયોગો છે એના અલગ અલગ અર્થ થાય. મન ઠરી જવું એટલે ગમી જવું, મન ઉઠી જવું એટલે કે એ રૂઢિ પ્રયોગનો અર્થ થશે તમારી જો રૂઢિ પ્રયોગની ચોપડીમાં જ છે. અભાવ આવવો, રસ ન રહ્યો. હવે વડોદરા ઉપર વાલા કેસરિયાને રસ ન રહ્યો એટલે એનું મન ઉઠી ગયું છે. વાલાને આજે જટ પોતાના ઘરણી ગામ ભેગા થવાનું મનમાં આજે અંજાપો જાગ્યો છે. મનમાં ચિંતા થઈ છે કે આજે જલ્દી હવે મારા ગામે પહોંચી જાઉં, અહીંયા એક કઈ ઘોડા આવે ચાણાની. અને મન ઉઠી જવું એટલે કે રસ ન રહેવો. આના ઉપરથી વાક્ય બનાવીએ વિદ્યાર્થી મિત્રો, તો ભારતથી અમેરિકાનું
એટલે કે રસ ન લેવો આપણે આ પાઠને લખું બોલીએ તો વાલા કેસરિયાને વડોદરા ઉપરથી મન ઉઠી ગયું આ થઈ ગયું વાક્ય અને એને અંજાપો છાગ્યો પણ ગરડી ક્યાંય ઘોડાને ઘેરે થોડું છે ગરડી ક્યાંય ઘોડાનું ઘર થોડું છે એમ કે છે ઘોડાનું ઘર કયું ગરડી અને આ વડોદરા કઈ ગરડી ગામ થોડું છે એમ વાલો કેસરિયો કહે છે આ લીટીમાં ગરડી ક્યાંય ઘોડાને ઘેરે થોડું છે એ તો ઘણું જ દૂર છે પછી ત્યાર પછી નવો પેરેગ્રાફ આખો વિદ્યાર્થી મિત્ર વાંચું છું પછી એક એક વાક્ય સમજાવું છું તો હવે નવા પેરેગ્રાફ ઉપર આવો આપણે અત્યારે એટલું જોઈ ગયા કે વડોદરાથી વાલો પાછો ફરે છે અને ઘોડાનું વર્ણન જોઈ ગયા વાટ ખર્ચેથી વધેલી 500 રૂપિયાની વાસણી ઘેડે બાંધી છે પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલી ભાતી થઈ જશે એવી ધરપત હૈયામાં છે વડોદરાના બહાર પગ દીધો ત્યાં તો એક ખોડામાં ગોદડા ઠામ વાસણ ઘરની નાની મોટી તમામ જણસનો ઢગલો જાતે ભાળ્યો બે ડગલા આગળ હેલો હતા નાના છોકરાઓના કાળઝા કપાવે એવા કાળા બોકાસા સંભળાયા પુણા હૈયાવાળા કે વાલા કેસરિયાની ઘોડાની લગામ તણાઈ ગઈ તમાસો જોવા ટોળું ભેગું થયું હતું ઘોડાને ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લબલબ જઈને ઊભો રહ્યો જોતા જ કેસરિયો મામલો પામી ગયો લેણદારની ટાંક ઉતરી હતી ઉદડા ગાઢ ગાભા ગાદલા ઠામ ઠીકરા ઠેલે આવતા હતા યુવાન મરાઠાના મોં ઉપર વશ પડી ગઈ હતી ટાંપ લઈને આવનાર શેડ ઉપર વાલાને નજર દોરી સવાલ કર્યો જો વિદ્યાર્થી મિત્રો મેં આ ફકરો વાંચ્યો એમાં કે એટલાય નવા શબ્દો આવ્યા છે કે તમારા મગજમાં ફિટ થતા વાર લાગતો તમને તો તમારું ટાંપ એટલે શું મોશ એટલે શું ડગલા એટલે શું ઠામડા એટલે શું તો હું એક એક લીટી વાંચતી જાઉં છું ફરી અને સમજાવતી જાઉં છું આ પેરેગ્રાફ ઉપર ધ્યાનથી સાંભળું છું ટૂંકમાં આ ફકરામાં એમ કહેવા માંગે છે જ્યારે વાલો કેસરિયા વડોદરા મૂકીને પોતાના ગામ તરફ પાછો વળતો હતો ને ત્યારે 1000 રૂપિયા એને નીકળો હતો એમાંથી 500 પહેલા જ વપરાઈ ગયા હતા અત્યારે 500 હતા એ પાછા લઈ અને પોતાનો ખર્ચો અને ઘોડાને ખવડાવવાનો ખર્ચો કાઢી દીધી ઘરે જવા માટે તૈયાર થતો હતો રસ્તામાં એને એક વર્ણન એક રસ્તામાં એક જગ્યાએ જોયું એનું વર્ણન અહીંયા મૂક્યું છે હું તમને સમજાવું છું વાટ કહે છે એટલે કે વાપરવા માટે દીધેલા પૈસા એમાં 500 વધ્યા હતા એ વાતળ એટલે કે પૈસાનો પાઉચ એ કેડે બાંધીને પોતાની ખોરાકી શબ્દ પણ નવો છે ખોરાકી એટલે કે જીવન જરૂરિયાતની વસ્તુ વાપરવા માટેની વસ્તુઓ અને ઘોડાનું જોગાણ એટલે કે ઘોડાને ખોરાક ઘોડાને ખાવા માટેની જોગાણ એટલે શું લીધું છે પુસ્તકમાં આપણે જોઈએ શબ્દ સમજૂતીમાં તો આમાં નથી લીધું પણ જોગાણ એટલે કે આપણે ઘોડાને જોગાયેલું જોગાણ એટલે ઘોડા બળદ વગેરેને ખાવાનું અનાજ ખાણ ઘોડાની ખાણની વ્યવસ્થા ઘોડો શું ખાય છે ચણા અને ઘાસ એને પણ થઈ રહેશે 500 રૂપિયામાં અને મને પણ થઈ રહેશે બાલુ કહી શક્યો એમ મન ધરપત રાખી મનમાં ધીરજ રાખીને એ આગળ ચાલે છે ભલી ભાતી થઈ જશે એટલે સારી રીતે 500 રૂપિયામાં ગરણે ગામે પહોંચી જવાશે એવું વાલા કેસરિયાને લાગ્યું અને ધીરજ ધરપત અહીંયામાં હિંમત રાખીને દિલમાં વડોદરાની બહાર પગ દીધો એટલે કે વડોદરા ગામની બહાર નીકળ્યો ત્યાં તો એક ખોરડામાંથી ખોરડું એટલે કે મકાન ઘર આ એક ખોરડું શબ્દ નવો છે એમાં ગોદડા તો શબ્દ ખબર જ છે વિદ્યાર્થી મિત્રો ઠામ એટલે કે વાસણ શબ્દ તો છે તે ઠામ એટલે વસ્તુ વાસણ ઘરની નાની મોટી તમામ એટલે બધી જ જણસો એટલે કે વસ્તુનો ઢગલો જાતે ભાળ્યો એટલે જોવું વાલા કેસરિયાએ જાતે જોયું એક મકાનમાં ઘરનો તમામ સામાન બહાર પડ્યો હતો એમ કે છે સમજાણું વિદ્યાર્થી મિત્રો બે ડગલા આગળ હેલો એટલે બે પગલા બે એક એટલે કે બે એક બે એક ડગલા જે હેલ્યો એટલે બાકી થોડું ચાલ્યો વાલા કેસરિયો ત્યાં નાના છોકરાનો કાળઝા કંપાવે એવો કાળજું એટલે કે મન કંપાવે એટલે કે ધ્રુજાવે આપણું મન ધ્રુજી જાય આપણું મન હલી જાય એવા કાળા બોકાશા એટલે કે બૂમ રાડ એકારો બરાબર છે આપણે એકારો પણ પેલો પદ શબ્દ છે તો એ સાંભળ્યો કોણે સાંભળ્યો વાલા કેસરિયાએ એનું વર્ણન કર્યું
એટલે એકદમ વિચારો ઉદાર દિલનો પૂણા હૈયા એટલે ઉદાર દિલનો વાલો કેસરીઓ ઘોડાની લગામ તણાઈ ગઈ ઘોડાની લગામ એટલે કે ઘોડાની જે દોરી ખેંચવાની હોય ને એ ખેંચી અને ઘોડા તણાઈ ગયો એટલે કે ઊભો રહેવો ઘોડાને તમાશો તમાશો શબ્દ પણ નવો છે તમાશો એટલે ફજેલી બરાબર છે જોવા ટોળું ભેગું થયું લોકો ભેગા થયા લોકોને ટોળું કહેવાય માણસો જતા બધા ગ્રુપમાં ભેગા થયા ને ટોળું કહેવાય તો લોકો ભેગા થયા ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગો લગ જઈને ઊભો રહ્યો તો પછી ઘોડા ઘોડાને ઊભો રાખ્યો માણસો ટોળું હતું વાલો કહે છે કે ઘોડા ઉપર ઉતરીને ટોળાને વીંધીને વીંધીને એટલે ટોળાની વચ્ચે જઈને એ તે ઘર ઘર જે કોળું હતું ત્યાં સામાન વિખરાયેલો પડ્યો હતો બહાર ત્યાં લોકો લગ એટલે બાજુમાં જ જઈને ઊભો રહી ગયો કોણ ઊભો રહી ગયો વાલો કેસરીઓ જોતા જ કેસરીઓ મામલો પામી ગયો મામલો એટલે કે એને આખી વાત સમજાઈ ગઈ કે અહીંયા શું થયું છે ઘોડાથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરને લગો અલગ જઈને ઊભો રહ્યો જોતા જ કેસરીઓ મામલો પામી ગયો વાત આખી જાણી ગયો શું છે લેણદારની ડાબ ઉતરી હતી આખો શબ્દ નવો છે તમારા માટે આ વાક્યમાં એમ કહેવા માંગે છે કે લેણિયા જ્યારે કોઈ વસ્તુ કોઈ માણસે કોઈ પાસે વ્યક્તિ પાસેથી પૈસા લીધા હોય અને પાછા ન આપે ત્યારે એ વ્યક્તિ જે વ્યક્તિ પૈસા પોતાના ઉઘરાવા પોતાના પૈસા પાછા લેવા આવે ને એને લેણિયા જ કહેવાય એટલે કે લેણિયા આવે તો લેણદાર આવ્યા છે ટાપ ટાપ એટલે કે ફોજ આખી સિપાહીની ફોજ હોય ને ટાપ કહેવાય તળપદી ભાષામાં ટાપ ટાપ એટલે ફોજ મેં અહીંયા લખ્યું હશે તળપદી ભાષામાં ટાપ એટલે ફોજ તો એ ઉતરી આપે એટલે જેને પૈસા જોતા હતા જે વ્યક્તિ પાસેથી એ શેઠ અને એના બધા પાંચ 50 જેટલા મજૂરો ફોજદાર બધાની સાથે આવી અને માણસ પાસે પૈસા ઉઘરાવા મકાન જેના સામાન બહાર પડતો ને પાસે પૈસા ઉઘરાવા આવ્યા હશે એવું વાલા કે જગ્યાએ અનુમાન બાંધી લીધું ગાભા ગાદડા ગાડલા ઠામ ઠીકરા ઠેબે આવતા હતા એટલે કે પછી આમ બધું ફેંકી દીધું હતું ને બધા લેણિયા થાય તો બધું પગમાં આવતું હતું ઠેબે એટલે કે વચ્ચે આવતું હતું પગમાં વચ્ચે આવતું હતું યુવાન મરાઠાના મો પર મશ વળી ગઈ જો વિદ્યાર્થી મિત્ર હવે ચોપટ પાડે કે એ ઘર કોનું હતું એ વસ્તુ કોની હતી તો કે એ વસ્તુ એ ઘર એ કોટું એ વસ્તુ યુવાન મરાઠાની હતી એ મરાઠાનો યુવાન હશે યુવાન એટલે જુવાન માણસ હશે નામ તો નથી જે એવું એ જુવાન મરાઠાની જ વસ્તુ હતી અને એના મોઢા ઉપર મશ પડી ગઈ મશ શબ્દનો અર્થ થાય છે કે આમાં જ લખ્યું છે ચોપડીમાં આપણે શબ્દ સમજૂતીમાં મશ વળગી એનો અર્થ થાય છે કે લાચાર થઈ ગયો બિચારો દુઃખી થઈ ગયો તો માણસ એમ એના એના ઘરનો સામાન ફેંકી દીધો હોય એનો ઘરનો સામાન વિખરેલો બહાર રોડ ઉપર પડ્યો હોય એ માણસ લાચાર થઈ ગયો હતો અને ટાપ લઈને આવનાર શેઠે બાલાને નજર ધોરી નજર ધોબરીનો શબ્દ છે એટલે કે રૂઢિ પ્રયોગ છે નજરથી નજર મેળવી એનો અર્થ એમ થાય છે તો શેઠે વાલા કેસરિયા ઉપર નજર ધોબરી આપણે વાક્ય બનાવશું અને સવાલ કર્યો છે કે વાલા કેસરિયાને ઉપર જોયું આખી આખી જે ફોજ લઈને શેઠ આવ્યો હતો ને એને વાલા કેસરિયા સામે જોયું ને વાલા કેસરિયા શેઠને સવાલ કર્યો શું કર્યું આપણે જોયું શેઠ કેટલા રૂપિયાનું લેણું આપો બોલો વાલો કેસરીઓ વાત મૂકે છે શેઠને એમ પૂછે છે તમે કેટલા રૂપિયાનું લેણું લેવા આવ્યા છો મરાઠા પાસેથી આંકડો એટલે કે રકમ બોલ ભાઈ તારો માર્ગ તારી રાહ જોવે છે હાલ તો શેઠ અભિમાનથી બોલે છે કે માર્ગ એટલે કે રસ્તો તારો રસ્તો તું માં લાગળ છે અને અમારા વચ્ચે તું વચ્ચે પડ મેં શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો શેઠ અભિમાનથી તિરસ્કારથી નફરતથી બોલ્યા કોને કીધું પાલા કેસરિયાને કે તારા રસ્તે તું જ્યાં અને અહીંયા અમારી વચ્ચે પંચાયત કરમાં એમ કહેવા માંગતા હતા પછી આપણે બાલો કેસરીઓ બીજું વાક્ય બોલે છે શું કહે છે આપણે જોઈએ બાલો કેસરીઓ કહે છે બાપ બોલો કેટલાનું લેવું આ છોકરાના આંગણા મારાથી જોવાતા નથી બાલો કેસરીઓ શેઠને કહે છે નીતળપદી ભાષા બાપ બોલો એટલે કે શેઠ બોલો કેટલા રૂપિયા આ છોકરો હોય છે ને આ યુવાન મરાઠો એનો નાનો છોકરો હશે ચાવડા આપણે જોઈ ગયા વર્ણનમાં કે બોકાતા બૂમો પાડતો હતો એ શેઠનો છોકરો રડે છે એના આંખના આંખ
નથી. શેઠનો મિજાજ તરડાયો. મિજાજ તરડાવો એટલે કે આપણે બુદ્ધિ પ્રયોગ છે સ્વભાવમાં, એટલે કે અભિમાન થવો. સ્વભાવ બદલાય જાય જાય પૈસા અમે માણસો ત્યારે સ્વભાવ બદલાય જાય, એટલે મિજાજ તરડાવો એટલે કે અભિમાન આવવું. આપણે એવું વાક્ય બનાવશું કે શેઠનો ધનવાન શેઠનો મિજાજ તરડાયો, એવું વાક્ય બને વિદ્યાર્થી મિત્રો. આવ્યો મોટો ગેઠલાનો રેણો દાતા દીકરો, શેઠ બોલે છે. જો વિદ્યાર્થી કોણ, જો વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં પૂછાય કોણ બોલે છે કોને કહે છે, તો આ જે એટલા વાક્ય છે ને શેઠના અને વાલા કેસરીના, એ તમારે ધ્યાનથી વાંચવાના છે અને સમજવાના છે કે શેઠ શું બોલે છે, કેસરીઓ શું જવાબ આપે છે. તો કોયું વાક્ય કોણ બોલ્યું, શેઠ શું બોલ્યા, કેસરીઓ શું બોલ્યું, બરાબર છે. તો આ એક આખો સંવાદ તમારે ધ્યાનથી પાકો પણ કરવાનો રહેશે, બરાબર છે. તો આવો આવ્યો મોટો કેટલાનો લેણો દાતા દીકરો, આ શબ્દ કોણ બોલે છે, શેઠ બોલે છે. શેઠ કોને કહે છે, વાલા કેસરિયાને કહે છે કે તું દાતારનો દીકરો. દાતાર એટલે કે દાતે દાન દેતા હોય ને, દાતે દાતેશ્વરી જે હોય ને એને ગ્રામથી ભાષામાં દાતાર કહેવાય. તો દાતારનો દીકરો તું છો, તું પૈસા થોડો દેવાનો છું એમ શેઠને લાગ્યું. ખીસ ફંગોળતા શેઠે કહ્યું, બોલ રૂપિયા 500 નું બિલ ભરવાનું છે. શેઠ આવ્યા હતા એને ખભા ઉપર ખેસ મૂકી હતી. ખેસ એટલે કે ખભા ઉપર મૂકવાનું કપડું હોય ને એને ખેસ કહેવાય. તો શેઠે આમ કરીને આમ ઉડાડી અને પોતાની ખેસ આમ ખભા ઉપર મૂકી, એટલે અહીંયા શબ્દ વાપર્યો છે ફંગોળો, ઉડાડ્યો ખભા ઉપર મૂકી. અને બોલ્યા શેઠ, શું બોલ્યા, કે 500 નું બિલ ભરવાનું છે, 500 રૂપિયા પૂરા દેવાના છે એમ. એ જમાનામાં વિદ્યાર્થી મિત્રો 500 રૂપિયા પણ બહુ કહેવાય, અને 500 નું બિલ ભરવાનું છે. બિચારા મરાઠા યુવાન પાસે એ 500 રૂપિયા નહીં હોય ને ગૌરવ કરી એ શેઠે ઉડાડી દીધી હતી. વિદ્યાર્થી મિત્રો જો લાચાર એના મોઢા ઉપર મશ વળી દીધી. એક પળ ને બીજી પળે કેસરિયાને કેડેથી વાંસળી છોડી, મૂળાના પતિકા જેવા 500 ગણી દીધા. ઉપરથી ફરિશ્તો ઉતરી આવ્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. પ્રામાણિકતાની પછેડી ઉપર પગ દઈને જીતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાંધો કેસરિયાને જોઈ રહ્યો. બહુ મસ્ત 3 લીટીનો ફકરો છે વિદ્યાર્થી મિત્રો. ઘણું બધું આ 3 લીટીમાં આપણને આ પાઠાના લોકકથાના લેખક દોલત ભટ્ટ કહી જાય છે. શું ખૂબ સરસ કહે છે કે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર, એક પણ મિનિટનો વિચાર કર્યા વગર વાલા કેસરિયાએ જે કમર ઉપર વાસળી બાંધી હતી, આપણે જે પામું છું છું તમને, એ વાસળી છોડી અને એમાંથી મૂળાના પતિકા આ ચમકતા ગોળ સિક્કાને, અહીંયા રૂપક શબ્દ વાપર્યો છે કે મૂળાના પતિકા જેવા એ સિક્કા 500 ગણીને શેઠના હાથમાં આપી દીધા. કોણે આપી દીધા, વાલા કેસરિયાએ. અને એ જોઈને પેલા ઓલો મરાઠા યુવાનને શું લાગ્યું, જો વિદ્યાર્થી મિત્રો ઉપરથી ફરિશ્તો એટલે કે દેવદૂત જાણે ભગવાન ઉતરી આવ્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. પ્રામાણિકતાની કછેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા, હવે એનું નામ આવે છે રાઘોબા. એ રાઘોબા બિચારો લાચાર માણસ, પોતે ખૂબ પ્રામાણિક હશે પણ પૈસા કાઢી ન હતો, પોતાની પાસે પૈસા ન હતા. અને આજે એને શેઠે એની આવરૂ રોડ ઉપર લાવી દીધી, એના ઘરનો સામાન ફેંકી દીધો, ત્યારે એની પ્રામાણિકતાની પછેડી પર એવો શબ્દ વાપર્યો છે કે એની પ્રામાણિકતા ઉપર ચાલીને શેઠે એને જીવતા યુવાન મરાઠાને આજે કહેવાય ને કે લાચાર કરી દીધો હતો. તો વાલો કેસરિયો ભગવાન બનીને આજે આવ્યો છે અને એને ફાટી આંખી એ રાઘોબા યુવાન મરાઠો વાલા કેસરિયાને જોઈ રહ્યો છે. ફાટી આંખી જોવું એટલે કે એ પણ એક રૂઢિ પ્રયોગ છે, એ તળપદી ભાષામાં અહીંયા મૂટું છે ફાટી આંખે. આપણી ભાષામાં જો રૂઢિ પ્રયોગનો અર્થ આપણે સવાલ બનાવીએ તો આમ થાય, આંખ ફાડીને જોવું. આંખ ફાડીને જોવું એનો અર્થ થાય છે કે અચંબાથી વિસ્મયથી જોવો, નવાઈ લાગે એ રીતે જોવો. તો આપણે આ રૂઢિ પ્રયોગનો અર્થ બીજી રીતે પણ કરીએ કે ટગર ટગર જોવો, તો કે એક ઘાયલું જોવો. આવું બને વિદ્યાર્થી મિત્રો, એક શબ્દના ઘણા અર્થ, ઘણા રૂઢિ પ્રયોગના ઘણા એક સરખા અર્થ બનતા હોય છે. તો વાક્ય પણ આપણે તમને હવે બનાવતા આવડશે. વાક્ય તમારે બનાવવાનું રહેશે કે આ ફાડીને જોવો એટલે કે
શું કહેવાય વિસ્મય ઇતિહાસ ચડેલી તે જોવો. રાઘોબા વાલા કે સરિયા સામે આખા ફાળીને જોઈ રહ્યો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આ બે પેજ મેં આજે સમજાવ્યા છે. આ બે પેજ આપણે અત્યારે રચના તમે ધ્યાનથી સાંભળા, સમજ્યા, શાંતિથી આ પાઠ અડધો વાંચજો. આમાં તળપદા શબ્દો તમે તમારી નોટબુકમાં ઉતારજો. આમાં આવતા રૂઢિ પ્રયોગ પણ તમે લખી લેજો. આમાં આવતા શબ્દ સમૂહ પણ મેં બોલી છું એ તમારી નોટબુકમાં લખી લેજો. અહીંયા હું આ પાઠ અડધો અહીંયા રાખું છું, અડધો આવતા વિડીયોમાં સમજાવીશ. આભાર વિદ્યાર્થી મિત્રો.